હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ચા સાથે ખાવાની મજા પડી જાય તેવા એકદમ નવા સ્વાદમાં અને નવી રીતે મસાલા મમરાની રેસીપી। તમે એકવાર આ રીતે મમરા બનાવશો તો ડબ્બો ક્યારે પૂરો થઈ જશે તે ખબર પણ નહીં પડે, એટલા ટેસ્ટી લાગે છે અને ફક્ત 5 જ મિનિટમાં બની પણ જાય છે। તો ચાલો ઝટપટ બની જાય તેવા મસાલા મમરાની રેસીપી બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે સૌથી પહેલાં તો મમરા બનાવવા માટે મેં અહીંયા 4 કપ જેટલા મમરા લઈ લીધા છે। તો જે ચેવડો બનાવવા માટે આપણે મમરાનો યુઝ કરીએ છીએ એ જ મમરા અહીંયા મેં લીધા છે અને મમરાને મેં ચાળીને સાફ કરી લીધા છે એટલે તેમાં જે કંઈ ડસ્ટ હોય તે બધું જ દૂર થઈ જાય। તો અહીંયા મેં 4 કપ જેટલા મમરા લીધા છે। તમારે વધારે કે ઓછા જે રીતે બનાવવા હોય તમે લઈ શકો છો। અને હવે અહીંયા મેં એક ડુંગળી લઈ લીધી છે અને તેને છોલીને આ રીતે જે ઉપરનો ભાગ હોય તેને કટ કરી લીધો છે। તો અહીંયા આપણે આ ચેવડો બનાવવા માટે આ રીતે એક ડુંગળી લેવાની છે અને તેને એકદમ ઝીણી ઝીણી કટ કરવાની છે। જો તમને આ રીતે ના ફાવે તો તમારે ચોપરમાં તેને એકદમ ઝીણી કટ કરી લેવાની। આ ચેવડો બનાવવા માટે તમારે ડુંગળીને વધારે પડતી મોટી કટ નથી કરવાની, નહીં તો તેના પીસ મોટા હશે તો દેખાવમાં પણ સારો નહીં લાગે અને સ્વાદમાં પણ સારા નહીં લાગે। તો આ રીતે તમારે ડુંગળીને એકદમ ઝીણી ઝીણી કટ કરવાની છે। આ રીતે એકદમ ઝીણી ઝીણી કટ કરેલી ડુંગળી આપણે ચેવડામાં ઉમેરીશું એટલે ચેવડાનો સ્વાદ 100 ગણો વધી જશે। હવે અહીંયા જાડા તળિયાવાળી આપણે ગેસ ઉપર એક કઢાઈ રાખીશું અને સૌથી પહેલાં તો આપણે જે 4 કપ મમરા લીધા છે તેને આ રીતે કઢાઈમાં ઉમેરીશું અને સ્લો ગેસની ફ્લેમ પર તેને હલાવતા જઈને આપણે તેને ડ્રાય રોસ્ટ કરી લઈશું એટલે તેમાં બિલકુલ પણ મોઇસ્ચરનો ભાગ નહીં રહે અને આપણા મમરા એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે। જો તમારા ઘરમાં તડકો આવતો હોય તો તમે તડકામાં પણ તેને થોડીવાર માટે રાખી શકો છો। તો લગભગ 2 મિનિટ માટે આપણે મમરાને આ જ રીતે હલાવતા જઈને શેકી લઈશું અને 2 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું। મમરાને વધારે પડતા આપણે બિલકુલ પણ નહીં શેકીએ। આ રીતે આપણે એક મમરાને હાથમાં લઈને પ્રેસ કરીએ તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણા મમરાનો ભૂકો થઈ જાય છે। આ રીતના તમારા મમરા એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે તેને શેકી લેવાના છે। હવે તેને બાઉલમાં નીકાળી લઈશું અને એ જ કઢાઈમાં 3 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરીશું। તેલ હલકું ગરમ થઈ જાય એટલે તેમાં 1/4 કપ જેટલા આપણે કાચા સિંગદાણા ઉમેરીશું અને તેનો હલકો કલર બદલાય અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે ફ્રાય કરી લઈશું। તો સિંગદાણાનો આ રીતે હલકો કલર બદલાય એટલે તેલ નિતારીને આપણે તેને બાઉલમાં નીકાળી લઈશું અને હવે એ જ તેલમાં આપણે 10 થી 12 જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને તેને આ રીતે હલાવતા જઈને લીમડાના પાન એકદમ સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને પણ આ રીતે ફ્રાય કરીશું। તો અહીંયા આ રીતે તમારે લીમડાના પાનને ક્રિસ્પી કરવા જરૂરી છે, તેમાં બિલકુલ પણ મોઇસ્ચરનો ભાગ ના રહેવો જોઈએ। તો અહીંયા લીમડાના પાન આપણા એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે। હવે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું। હિંગ તમારે જરૂર ઉમેરવાની, તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે અને આપણે જે ડુંગળીને કટ કરીને રાખી હતી તે પણ ઉમેરી દઈશું। મિક્સ કરીશું અને આપણે ડુંગળીને ત્યાં સુધી સાતળવાની છે જ્યાં સુધી આપણી ડુંગળી એકદમ સરસ રીતે ક્રિસ્પી અને લાઇટ બ્રાઉન કલર જેવી ના થઈ જાય। તો આ જ રીતે તમારી ડુંગળી એકદમ ઝીણી ઝીણી કટ કરીને જ ઉમેરવાની છે એટલે જ્યારે તમારી ડુંગળી ક્રિસ્પી થશે એટલે તમને બિલકુલ પણ ખબર નહીં પડે કે તમે ચેવડામાં ડુંગળી ઉમેરેલી છે। ટેસ્ટ એનો એટલો જોરદાર લાગશે કે તમે વારંવાર આ જ રીતે મમરા બનાવશો। તમારે મોટી ડુંગળી બિલકુલ પણ કટ નથી કરવાની। તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણી ડુંગળી આ રીતે ક્રિસ્પી થઈ ગઈ છે અને તેનો કલર પણ બદલાઈ ગયો છે। તો આ જ રીતે તમારી ડુંગળીને સાતડી લેવાની છે। હવે તેમાં સિંગદાણા ઉમેરી દઈશું, 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું, 1/2 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું, મિક્સ કરીશું અને ફરીથી આપણે બધી વસ્તુને 1 મિનિટ માટે સાતડી લઈશું। તો આ રીતે 1 મિનિટ જેવું સતળાઈ જાય એટલે હવે આપણે જે મમરાને ડ્રાય રોસ્ટ કરીને રાખ્યા હતા તે બધા જ મમરા ઉમેરીશું। ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું અને હવે આપણા બધા જ મમરા ઉપર હળદર અને મસાલાનું કોટિંગ એકદમ સરસ રીતે ના થઈ જાય ત્યાં સુધી તેને આ રીતે મિક્સ કરતા જઈશું। તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા બધા જ મમરા ઉપર હળદરનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ ગયું છે। હવે તેમાં બાકીના મસાલા ઉમેરીશું। 1/2 ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીશું, 1/2 ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું। ચાટ મસાલાનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરીશું। આ બધી વસ્તુ તમારે એકદમ ધ્યાનથી ઉમેરવાની છે। તમે મમરા વધારે કે ઓછા જે રીતે બનાવતા હોય તમારે મસાલા એ રીતે ઉમેરવાના। મિક્સ કરી દઈશું સારી રીતે અને આ રીતે બધા જ મસાલા મિક્સ થઈ જાય એટલે હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરીશું અને લાસ્ટમાં તેમાં 1/2 ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું
અને 1 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. આ બંને વસ્તુ તમારે ગેસની ફ્લેમ ઓફ કર્યા પછી જ ઉમેરવાની છે. અને આપણી કઢાઈ ગરમ હોય ત્યારે તેમાં મસાલો આ રીતે ઉમેરીને મિક્સ કરીને તેને 1 મિનિટ માટે ચલાવતા જઈશું. તો આપણે પહેલાં જ મમરાને સારી રીતે ડ્રાય રોસ્ટ કરી લીધા હતા, એટલે તેને વધારે પડતા આપણે શેકવાની બિલકુલ પણ જરૂર નહીં પડે. તો અહીંયા આપણો એકદમ ઝટપટ બની જાય તેવો નવા સ્વાદમાં એકદમ ટેસ્ટી અને ચટપટો આમ ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. તમે એકવાર આ રીતે ચેવડો બનાવીને ચા સાથે સર્વ કરશો તો વારંવાર આ જ રીતે ચેવડો બનાવશો, બીજા બધા જ નાસ્તા ભૂલી જશો અને ફક્ત 5 જ મિનિટમાં તમે આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. તો ગરમા ગરમ આપણે આ મસાલા મમરાને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો આ રીતે મસાલા મમરા બનાવીને તમે તેને 10 થી 12 દિવસ સુધી એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.